श्री हेमंत सार्वजनिक कन्या विद्यालय मेहसाणा धोरण 10 विज्ञान प्रकरण 14 ऊर्जाना स्रोतो पाठની અંદર છેલ્લા મુદ્દામાં આપણે વૈકલ્પિક અને બિન પરંપરાગત ઊર્જાના સ્રોતો વિશે વાત કરી રહ્યા છીએ। છેલ્લે ભૂતાપીય ઊર્જા તો પૃથ્વીના પોપડાની અંદર એટલે કે ધગધગતો જે લાવારસ ભરેલું છે એને કારણે ત્યાં રહેલું કેટલું પાણી ગરમ થતું જોવા મળે છે અને આ જે વિસ્તારો છે એને પાણીના ગરમ વિસ્તારો તરીકે ઓળખવામાં આવે છે। જ્યારે આવા ગરમ પાણીના વિસ્તારો જમીનની કેટલીક વિસ્તારોમાં કેટલાક ભાગોની અંદર ખુલ્લા પણ જોવા મળે છે અને ત્યાં રહેલું પાણી આપણને ગરમ જોવા મળે છે, જેને આપણે ગરમ પાણીના જરા તરીકે જેને ઓળખવામાં આવે છે। હવે આ જે ગરમ વિસ્તારો છે કે જ્યાંથી પાણી એ બાષ્પ સ્વરૂપે આપણે એક પાઇપલાઇન દ્વારા ટર્બાઇન સુધી લાવીએ અને ટર્બાઇન ઉપર આવી બાષ્પને જો છોડવામાં આવે તો એ ટર્બાઇન ફરે છે। ટર્બાઇન ફરે છે ત્યારે એની અંદર યાંત્રિક કાર્ય થાય છે, જેને કારણે ઉદ્ભવેલી યાંત્રિક ઉર્જા ટર્બાઇન સાથે જોડેલા જનરેટર સાથે જોડીને આપણે એને વિદ્યુત ઉર્જાની અંદર રૂપાંતરિત કરી શકીએ છીએ। તો આવી જે ઉર્જા છે ભૂ એટલે કે પોપડાની અંદર રહેલી ઉર્જાને આપણે ભૂતાપીય ઉર્જા તરીકે ઓળખવામાં આવે છે। છેલ્લે રહેલી છે ન્યુક્લિયર ઉર્જા। ન્યુક્લિયર ધોરણ 9 ની અંદર આપણે પરમાણુ વાળો પાઠ ભણી ગયા, જેમાં ન્યુક્લિયર એટલે કે પરમાણુ કેન્દ્ર, એનું પરમાણુ કેન્દ્ર એ નક્કર અને એની અંદર રહેલા પ્રોટોન અને ન્યુટ્રોન આવેલા છે। પરમાણુનો બાકીનો ભાગ પોલો છે। હવે આ જ્યારે ન્યુક્લિયર છે એને તોડવામાં આવે છે ત્યારે એમાંથી જે ઉદ્ભવતી ઉર્જા છે એને આપણે ન્યુક્લિયર ઉર્જા તરીકે ઓળખવામાં આવે છે। તો આવા કેટલાક ન્યુક્લિયર ઉર્જા ધરાવતા કેટલાક પદાર્થો જેવા કે યુરેનિયમ, થોરિયમ, પ્લુટોનિયમ આવા પદાર્થો ઉપર ન્યુટ્રોન જેવા હલકા પદાર્થનો મારો કરવામાં આવે છે ત્યારે એને કારણે એનું ન્યુક્લિયર તૂટે છે અને આ ન્યુક્લિયર જ્યારે તૂટે છે ત્યારે આઇન્સ્ટાઈનના સૂત્ર ડેલ્ટા E = mc² જેટલી ઉર્જા છૂટી પડે છે। તો અહીંયા ન્યુક્લિયર રિએક્ટરની અંદર આવા અનેક પદાર્થો જે વૈજ્ઞાનિક પદ્ધતિથી એની અંદર ગોઠવેલા હોય છે અને આવા જે યુરેનિયમ જેવા પદાર્થોને હજારો પદાર્થોને ન્યુક્લિયર રિએક્ટરની અંદર ગોઠવવામાં આવે છે અને એ તમામ પદાર્થો ઉપર તમામ પરમાણુ ઉપર એકી સાથે ન્યુટ્રોનનો મારો કરવામાં આવે છે અને ન્યુક્લિયર રિએક્ટરમાં રહેલા આ જ્યારે પરમાણુઓ તૂટે છે એટલે કે એનું પરમાણુ કેન્દ્ર એકી સાથે તૂટે છે ત્યારે અનેક ગણી ઉર્જા છૂટી પડે છે અને આવી જે ઉર્જા છે એને આપણે ન્યુક્લિયર ઉર્જા તરીકે ઓળખવામાં આવે છે। પરંતુ આ ન્યુક્લિયર ઉર્જાની કેટલીક એવી મર્યાદાઓ છે કે એમાંથી ઉત્સર્જિત થતા કેટલાક વિકિરણો એની અંદર કામ કરતા વ્યક્તિઓને નુકસાન પહોંચાડી શકે છે। એટલે ન્યુક્લિયર રિએક્ટરની અંદર કામ કરતા વ્યક્તિઓને વિશિષ્ટ પ્રકારનો પોશાક પહેરાવવામાં આવે છે, છતાં જ્યારે ન્યુક્લિયર રિએક્ટરની અંદર ઈંધણ તરીકે સાચવવામાં આવતા જે આવા રેડિયોએક્ટિવ પદાર્થો અને એ ન્યુક્લિયર પાવર સ્ટેશનની અંદર ન્યુક્લિયર રિએક્ટરમાં જે આપણે ન્યુટ્રોનનો મારો કરી અને ન્યુક્લિયર ઉર્જા મેળવી લીધા પછી વધારાનો જે વધતો કચરો કે એને ક્યાં વાતાવરણની અંદર મુક્ત કરવો એક મોટો પ્રશ્ન બની રહે છે, કારણ કે એ પરમાણુ કેન્દ્ર તૂટ્યા પછી પણ એ પદાર્થો લાંબા ગાળા સુધી વાતાવરણની અંદર કેટલાક વિકિરણોને ઉત્સર્જિત કરી દેતા હોય છે અને આ જે ઉત્સર્જિત થતા વિકિરણો એ માનવ માટે જાનહાનિ એટલે કે મોટી હાનિ પેદા કરે છે। એટલા માટે અત્યારે હાલ આપણે ભારતની અંદર ખાસ આવા ન્યુક્લિયર પાવર સ્ટેશનો વધારે અસ્તિત્વ ધરાવતા નથી। તો આ રીતે આપણે બિન પરંપરાગત એટલે કે વૈકલ્પિક ઉર્જા સ્ત્રોતોનો પાઠની અંદર અભ્યાસ કરવામાં આવે છે। ત્યાર પછી પાછળના મુદ્દાની અંદર પર્યાવરણ વિષયક પરિણામ આપણે જુદા જુદા પ્રકારના વૈકલ્પિક અને બિન વૈકલ્પિક, પરંપરાગત, બિન પરંપરાગત જુદા જુદા પ્રકારના ઉર્જા સ્ત્રોતોનો અભ્યાસ કર્યો। હવે આ ઉર્જા સ્ત્રોતો આપણને પર્યાવરણ પર કેવી અસર કરે છે એના વિશે આપણે આની અંદર સમજવાનું છે કે આપણે વનસ્પતિનું છેદન કરીએ છીએ અને એનું લાકડું બળતણ તરીકે ઉપયોગ કરીએ છીએ, એમાંથી મળતો કોલસો એનો આપણે બળતણ તરીકે ઉપયોગ કરીએ છીએ, પરંતુ જ્યારે વન કટાઈ કરીએ છીએ, વૃક્ષોને કાપી દેવામાં આવે છે ત્યારે એને કારણે પર્યાવરણ ઉપર મોટો ખતરો ઉદ્ભવતો જોવા મળે છે। બીજા નંબરની અંદર
જે પેટ્રોલિયમ અને ખનિજ કોલસો એનો આપણે જ્યારે બળતણ તરીકે ઉપયોગ કરીએ છીએ એનું અપૂર્ણ દહન થાય છે, એને કારણે એનો જે ધુમાડો વાતાવરણની અંદર ભળે છે, જે ગ્રીન હાઉસ અસર, એસિડ વર્ષા જેવા મોટા પ્રશ્નોનું ઉદ્ભવે છે, તો એ પર્યાવરણ ઉપર આપણને માઠક અસર કરતી જોવા મળે છે. તો એની અવેજીમાં CNG કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ, વારંવાર પરીક્ષાની અંદર આવા પ્રશ્નો પૂછાતા હોય છે. CNG કે જે સ્વચ્છ વાયુ તરીકે આપણે ઓળખીએ છીએ કે પેટ્રોલિયમની સરખામણીમાં આ CNG નો આપણે બળતણ તરીકે ઉપયોગ કરીએ છીએ કે જેને કારણે પર્યાવરણ ઓછું પ્રદૂષિત થાય છે. તો આ જે બધા ઉર્જા સ્ત્રોતો છે એ ખૂટી જાય તેવા પુનઃ અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતો છે. આપણે એવા ઉર્જા સ્ત્રોતોની વાત કરીએ કે જે પુનઃ પ્રાપ્ય ઉર્જા સ્ત્રોતો એટલે કે સૌર ઉર્જા, જળ ઉર્જા, પવન ઉર્જા, આ બધા એવા ઉર્જા સ્ત્રોતો છે કે એને આધારિત આપણે કોઈ ટેકનોલોજીનો ઉપયોગ કરીએ, ટેકનોલોજી આધારિત આ ઉર્જાનો આપણે લાંબા ગાળા સુધી, લાંબા સમય સુધી આનો ઉપયોગ કરી શકીએ છીએ અને સાથે સાથે આ જે ઉર્જા સ્ત્રોતો છે એ પર્યાવરણને કોઈ પણ પ્રકારનું નુકસાન પહોંચાડતા નથી. તો આપણે એવા ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ કરીએ કે જેને કારણે આપણી દિન પ્રતિદિન ઉર્જાની માંગ પણ પૂરી થાય અને પર્યાવરણને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. ત્યાર પછી છેલ્લા મુદ્દાની અંદર કોઈ ઉર્જા સ્ત્રોત આપણા માટે ક્યાં સુધી રહેશે, આ સૌથી મોટો પ્રશ્ન છે કે કયો ઉર્જા સ્ત્રોત આપણા માટે કેટલા સમયગાળા સુધી રહેશે. તો એના વિશે આપણે પાઠની શરૂઆતમાં પણ કહ્યું હતું કે જે પેટ્રોલિયમ, ખનિજ કોલસો એ ખૂટી જાય તેવા ઉર્જા સ્ત્રોતો છે. આવનારા ભવિષ્યની અંદર આવા ઉર્જા સ્ત્રોતો વગર આપણે ચલાવવું પડશે. તો આવા ઉર્જા સ્ત્રોતો એ લાંબા ગાળા સુધી રહેવાના નથી. જ્યારે પુનઃ પ્રાપ્ય ઉર્જા સ્ત્રોતો, પવન ઉર્જા, જળ ઉર્જા, આ વગેરે જે ઉર્જા સ્ત્રોતો છે એને આધારિત રહેલી ટેકનોલોજીનો આપણે ઉપયોગ કરીએ અને લાંબા સમય સુધી આપણે આવા ઉર્જા સ્ત્રોતોને ઉપયોગ કરી શકીએ છીએ અને સાચવી શકીએ છીએ. તો આ રીતે પાઠની અંદર આપણે ઉર્જા સ્ત્રોત આધારિત જુદા જુદા પ્રકારની ઉર્જાઓ, એનો ઉપયોગ, એને આધારિત પર્યાવરણીય પરિણામ વગેરે વિશેનો આપણે અભ્યાસ કરવામાં આવે છે.